નમસ્કાર ખેડૂત મિત્રો ફરી એકવાર વરસાદને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે। ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આવતીકાલે એટલે કે 12 જુલાઈથી લઈને 15 જુલાઈ સુધી હજુ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે। મિત્રો આવતીકાલથી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે। તો આવતીકાલે અમદાવાદ અને ગાંધીનગરમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવનાઓ છે। જ્યારે સુરત, વલસાડ, ભરૂચ અને નવસારીના વિસ્તારોમાં પણ હજુ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે। તો 13 જુલાઈના રોજ દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, તાપી, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે। મિત્રો 14 જુલાઈના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે। વધુમાં ગુજરાતના જાણીતા હવામાનશાસ્ત્રી એવા અંબાલાલ પટેલે પણ ત્રીજા રાઉન્ડને લઈને મોટી આગાહી દર્શાવી છે। મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં વરસાદના ત્રીજા રાઉન્ડની પણ આગાહી થઈ ગઈ છે। મિત્રો ગત રોજ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 15થી લઈને 23 જુલાઈ દરમિયાન વરસાદ થવાની સંભાવના રહેલી છે। મિત્રો આ દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદની સંભાવનાઓ છે। તો આગામી 15થી લઈને 23 જુલાઈ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિભારે તો કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે। વધુમાં ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર આવવાની પણ શક્યતાઓ છે। મિત્રો આ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે। તો કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે દર્શાવી છે। મિત્રો ભારે વરસાદને કારણે બનાસકાંઠાની નદીઓમાં પૂર પણ આવવાના છે। આ સાથે નર્મદા, તાપી અને રૂપે નદીમાં પણ પૂરની આશંકા તેમણે દર્શાવી છે। વધુમાં તમને જણાવી દઈએ કે આજે સવારે 6 વાગ્યા સુધીમાં પૂરા થતા છેલ્લા 24 કલાકમાં રાજ્યના 193 તાલુકામાં વરસાદ નોંધાયો છે। આ સાથે સાબરકાંઠાના ઈડરમાં 6 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે। તો તલોદમાં પણ 5.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે। વધુમાં મોડાસા અને લુણાવાડામાં પણ 5.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે। આ સાથે વીરપુર અને સંતરામપુરમાં પણ 5.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે। વધુમાં ઉપલેટા અને ધનસુરામાં પણ 4.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે। આ સાથે 23 તાલુકામાં 3 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે। વધુમાં 46 તાલુકામાં 2 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે। તો 93 તાલુકા એવા છે કે જ્યાં 1 ઇંચ કરતાં વધારે વરસાદ વરસ્યો છે।